કોર્ટમાં આઈપીએલના સટોડિયા પર વોચ રાખવામાં આવી હોય તેવા સમાચાર સામે આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે સતત વોચ રાખી હોય તેવા સમાચાર છે. મેચ પર સટ્ટો રમતા બેની ધરપકડ કરી છે હાલ ક્રાઇમ બ્રાન્ચે. હાલ આઈપીએલ ચાલી રહી છે ત્યારે વિરાણી અઘાટ વિસ્તારમાંથી બેને ઝડપી પાડવામાં આવ્યા છે. બે સટોડિયાઓને પકડવામાં આવ્યા હોય તેવા સમાચાર સામે આવ્યા છે. પ્રતિક ટોપિયા અને હાર્દિક તારપરાની ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછમાં અન્ય બુકીઓના નામ પણ સામે આવી શકે છે. ત્યારે હાલ રાજકોટમાં ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીની ધરપકડ કરી છે. બે વ્યક્તિ હાલ સટ્ટો રમતા હોય તેવા સમાચાર સામે આવ્યા હતા. મહેશ આસોદરિયા અને અજય મીઠિયાનું નામ સામે આવ્યું છે. મુંબઈના બુકી હિમાંશુ પટેલની હાલ શોધખોળ શરૂ કરવામાં આવી છે. રાજકોટની આ ઘટના છે. પ્રતિક ટોપિયા અને હાર્દિક તારપરાની પૂછપરછ કરવામાં આવી છે. પૂછપરછમાં અન્ય બુકીઓના નામ સામે આવ્યા છે. હાલ આઈપીએલમાં લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મેચ સટ્ટો રમતા બેની ધરપકડ કરવામાં આવી છે. હાલ મોટા સમાચાર સામે આવ્યા છે રાજકોટથી. રાજકોટમાં ક્રાઇમ બ્રાન્ચે બેની ધરપકડ કરી છે. મોટા સમાચાર રાજકોટથી સામે આવ્યા છે. પ્રતિક ટોપિયાને લઈ પૂછપરછ કરવામાં આવી રહી છે. રાજકોટ અને મુંબઈના ત્રણ બુકીઓના નામ ખુલ્યા છે. વધુ વિગત માટે ધ્રુવ જોડાઈ ચૂક્યા છે. ધ્રુવ, રાજકોટના બે સટોડિયાઓની પૂછપરછ કરવામાં આવી રહી છે, શું છે વધુ વિગતો? હજી ધાર્મિક ચોક્કસ થી વાત કરીએ ત્યારે અત્યારે આઈપીએલ નો મોસમ અત્યારે ચાલી રહ્યો છે ત્યારે રાજકોટમાં બે સટોડિયાઓ ની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે આજે વોચ ગોઠવીને ધરપકડ કરી છે. વિરાણી અઘાટ વિસ્તારમાંથી આજે મેચ નો જે સટ્ટો રમાતો હતો અને એમાંથી જ ત્યાં આજે બે જે ધરપકડ કરવામાં આવી છે. પ્રતિક ટોપિયા અને હાર્દિક તારપરાની જે વાત કરવામાં આવે તો તેમની હાલ અત્યારે પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. પોલીસ તપાસ દરમિયાન મુંબઈના ત્રણ મુખ્યોના નામ પણ છે તે ખુલ્યા છે. વધુ કહી શકાય કે એક મોટું નામ છે તે ખુલ્યું છે. મહેશ આસોદરિયા કે જે જિલ્લા ક્યાંક ને ક્યાંક જિલ્લા બેંક સાથે સંકળાયેલા છે તેમનું અજય નામ પણ છે તે ખુલ્યું છે. કહી શકાય કે જિલ્લા બેંકમાં અત્યારે ખળભળાટ મચી ગયું છે. સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રમાં અત્યારે ખળભળાટ પહોંચી રહ્યું છે કે ક્રિકેટના પટ્ટામાં મહેશ આસોદરિયાનું જે નામ છે તે ખુલ્યું છે. ભાજપના તેઓ આગેવાન છે. જિલ્લા અને જે સહકારી ક્ષેત્રમાં પણ તેઓ આગેવાની ધરાવે છે. જિલ્લાનું જે એક જે જૂથ છે તેને તે કહી શકાય કે આગળ કરતું રહ્યું છે હંમેશા માટે અને તેનું નામ જયારે આજે ખુલ્યું છે ત્યારે હાલ સહકારી ક્ષેત્રમાં ખળભળાટ મૂક્યો છે. હાલ તેની પોલીસે શોધખોળ શરૂ કરી છે. સાથે વાત કરીએ તો હિમાંશુ પટેલ કે જે મુંબઈ રહે છે તેની પણ શોધખોળ છે તે શરૂ કરવામાં આવી છે. આઈપીએલ નો અત્યારે સીઝન ચાલુ છે ત્યારે હાલ સત્તાખોરી વધી છે અને અનેક બુકીઓ તેમાં સામેલ હોય છે. તેમાં મહેશ આસોદરિયાનું નામ પણ ક્યાંક ને ક્યાંક સામેલ છે. ભાજપની જો વાત કરીએ તો ભાજપના સહકારી ક્ષેત્રમાં અત્યારે ખળભળાટ છે. લોકમુખ્ય અત્યારે એક પણ એક જ ચર્ચા અત્યારે ચાલી રહ્યું છે કે મહેશ આસોદરિયા આઈપીએલ ના સત્તામાં અત્યારે તેમનું નામ ખુલ્યું છે. આ પ્રકારની અત્યારે ચર્ચાઓ છે અત્યારે ચાલી રહી છે. ક્રિકેટરો જે સત્તાઓ છે તે અત્યારે ક્યાંક ને ક્યાંક આ નેતાઓ રમાડતા હોય તે પ્રકારની વિગતો અત્યારે જે સામે આવે છે ત્યારે લોકોમાં પણ અત્યારે એક ચર્ચા જાગી છે કે કઈ પ્રકારે આ સત્તાબાજી અત્યારે ચાલતી હતી. કારણ કે મહેશ આસોદરિયા છે તે સહકારી જગતમાં એક સારું નામ છે અને જિલ્લા બેંકના જે જૂથ તેને હંમેશા પ્રમોટ કરતું રહ્યું છે. હાલ મહેશ આસોદરિયા થોડા સમય પહેલા જ એક વિવાદમાં આવ્યા હતા જ્યારે જિલ્લા બેંકમાં તેમની જે નિમણૂક છે તે કરવામાં આવી હતી. આ પ્રકારની અત્યારે હાલ એક અત્યારે ચર્ચાનો દોર છે તે ચાલ્યો છે. જી ચિત્રુ, સમગ્ર માહિતી આપવા બદલ આભાર.